નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગજ્જુફાર્મસીમાં. તો એક નવી જ ઔષધિ લઈને અમે ઉપસ્થિત છીએ. આજની ઔષધિ છે ખજૂર. વિડીયો શરૂ કરતા પહેલા જો આપ અમારી ચેનલ પર નવા વ્યુઅર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમારી આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓની જાણકારી તમને અમારા વિડીયો થ્રુ મળી રહેશે. વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. આજની ઔષધિ છે ખજૂર. શિયાળુ પૌષ્ટિક એવી ખજૂર. એના વિવિધ ફાયદાઓ જાણવા માટે પૂરો વિડીયો જુઓ. સંસ્કૃતમાં ખજૂર અથવા તો શુષ્ક ખજૂર કહેવાય છે. હિન્દીમાં કહેવાય છે ખજૂર અથવા તો છુહારા. ગુજરાતીમાં આપણે ખજૂર કહીએ છીએ. ઇંગ્લિશમાં એનું નામ છે ડેટ અને લેટિનમાં એને કહેવાય છે ફોનિક્સ સિલ્વેસ્ટ્રીસ. તો ફાર્માકોગ્નોસીની ટર્મ્સમાં એનું બાયોલોજીકલ સોર્સ થશે ફોનિક્સ સિલ્વેસ્ટ્રીસ, કે જેની ફેમિલી છે અરેકેસી. આપણા ભારતમાં ઈરાનમાંથી જ સૌથી વધુ ખજૂર આવે છે. આપણા ભારતમાં ખજૂર નથી થતું, પણ દેશી ખજૂરીના ઝાડ આપણા ભારતમાં થાય છે, પણ એની ઉપર ખજૂર થતું નથી. ખજૂરના ફળ ઝાડ પર જ પાકીને સુકાઈ જતા હોય છે, ત્યારે અડધા પાકેલા ખજૂરને સૂકવી લેતા તે ખારેક બની જાય છે અને ખારેક તરીકે ઉપયોગી હોય છે. વિશેષ ક્રિયા કરવામાં આવે એના પછી ખજૂર તૈયાર થતું હોય છે, જે સૂકા મેવા રૂપે ભારતમાં અને બધે ખૂબ વપરાય છે. આરબ દેશોમાં મુખ્ય ખોરાક રૂપે ખજૂર ખાવામાં આવે છે અને આપણા ભારતમાં શિયાળામાં ખજૂર ખાસ ખાવામાં આવે છે. અને એવું કહેવાય છે કે સૌરાષ્ટ્રમાં લગ્ન જેવા શુભ પ્રસંગો હોય ત્યારે એક સમયે શુકનવંતા ફળ તરીકે ખારેક ભેટમાં આપવામાં આવતું હતું. ખજૂર પાક, શરબત તથા ચટણી બનાવવામાં પણ ઉપયોગી હોય છે અને સૌથી વધુ ખજૂરને જો ઘી સાથે લેવામાં આવે તો એ અતિ ઉત્તમ માનવામાં આવે છે. તો આ તો આપણે જોયું કે ખજૂરનું બેઝિક ઇન્ટ્રોડક્શન શું છે. હવે આપણે મેઇન એ જોવાનું છે કે ખજૂરના વિવિધ ફાયદાઓ કયા કયા થાય છે. સૌથી પહેલા તો ખાંસી, દમ કે સળેખમમાં ખજૂર ઉપયોગી છે. તો તમને થશે ખજૂર તો મીઠું હોય છે, તો પણ એ ખાંસીમાં ઉપયોગી છે. હા, 5 થી 10 પેશી ખજૂરને ખૂબ ચાવીને ખાઈ જવાની. એના ઉપર 4 થી 5 ઘૂંટડા જેટલું ગરમ પાણી પીવાનું અથવા તો ગરમ દાળિયા ખાઈ લેવાના, જેનાથી ખાંસી, દમ કે સળેખમમાં રાહત મળે છે. જો શરીરમાં નબળાઈ હોય તો પણ ખજૂર તમારા માટે ઉપયોગી છે. દરરોજ 5 ખજૂરના ટુકડા દૂધમાં નાખીને ખાવાના અને એ દૂધ પી જવાનું. એનાથી શરીરની નબળાઈ દૂર થાય છે. ઊંચાઈ વધારવામાં પણ ઉપયોગી છે. ખારેકના ગુણ હોય એ ખજૂર જેવા જ હોય છે. ખજૂરનો અભાવ હોય ત્યારે ખારેક ઉપયોગી હોય છે. તો દરરોજ ઘીમાં પલાળીને ખારેકનું સેવન કરવામાં આવે તો ઊંચાઈ વધારવામાં એ લાભદાયક છે. અંધારા આવવા, થાક કે રક્તપિત્ત જેવી સમસ્યામાં પણ ઉપયોગી છે. નિયમિત રીતે ખારેકનું સેવન કરવામાં આવે તો લાભદાયક છે અને ખારેકના ગુણ ખજૂર જેવા જ હોય છે, એટલે એ પણ શક્તિ વધારનારું અને રુધિર વધારનારું ફળ છે. દારૂનો નશો ઉતારવામાં પણ ઉપયોગી છે. ખજૂરનું સેવન કરવામાં આવે તો દારૂનો નશો ઉતરી જાય છે. શ્વાસ, સંધિવા કે કબજિયાત જેવી સમસ્યા હોય તો પણ ખજૂર ઉપયોગી છે. ખજૂરનું નિયમિત રીતે સેવન કરવામાં આવે અથવા તો ખારેકનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો શ્વાસ, સંધિવા કે કબજિયાત જેવી સમસ્યામાંથી છુટકારો મળે છે. કાન ખજૂરો કરડે તો પણ ઉપયોગી છે, પણ એના માટે કાળી ખજૂરી ઉપયોગી છે. આ કાળી ખજૂરી આદિવાસીઓનું પ્રિય ઔષધ છે અને એ મેઇનલી સહ્યાદ્રીની પર્વતમાળાઓમાં ખૂબ જ થાય છે. કાળી ખજૂરી એક કડવા લીમડાની જાતિનું એક ફળ છે, જેના ફળ સુકાઈ જતા હરડે આકારના મળે છે અને સ્વાદમાં એ ખૂબ જ કડવાશવાળા હોય છે. તો કાન ખજૂરો કરડે ત્યારે કાળી ખજૂરીને તેલમાં ઘસીને લેપ બનાવીને એ લેપ લગાડવામાં આવે છે. તો આ હતા શિયાળુ પૌષ્ટિક અને નિખાર લાવનાર ખજૂરના વિવિધ ફાયદાઓ. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો, કે જેથી એમને પણ ખજૂરના વિવિધ ફાયદાઓ વિશે જાણકારી મળે. અને આવી વિવિધ જાણકારીઓ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.